નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યામ। તો દિવાળી નિમિત્તે આજે આપણે બનાવીશું નાન ખટાઈ, તે પણ આપણે ઓવન વગર બનાવવાના છે। તો તેની રેસીપી નિહાળવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે। સામગ્રી જોઈ લઈએ તો આપણે આ કાટલો લીધો છે અને આપણે કઢાઈના માપમાં આપણે બરાબર અંદરની સાઈડે મૂકીશું અને બરાબર આપણે એને ગરમ થવા દઈશું। અને આપણે એક વાડકો લઈ લેવાનો છે અને એની અંદર આપણે ઘી છે એ 50 ગ્રામ જેટલું ઘી લીધું છે, એ બધું અંદર ઉમેરી લેવાનું છે બરાબર। અને એની અંદર આપણે દળેલી સાકર લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો છો, એ 40 ગ્રામ જેટલી લીધી છે અને બરાબર આપણે એને આ રીતે ફેટી લેવાનું છે। તો કમ્પ્લીટ મિક્સ કરી લીધું છે અને બરાબર આપણે 5 મિનિટ સુધી થવા દઈશું આવી રીતે। તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે એકદમ વ્હાઈટ દેખાય છે અને એની અંદર આપણે ઘઉંનો લોટ લીધો છે 30 ગ્રામ જેટલો અને સાથે સાથે મેંદો લીધો છે એ પણ 30 ગ્રામ જેટલો લીધો છે। સોજી લીધી છે આપણે 15 ગ્રામ, ચણા લોટ પણ લીધો છે 15 ગ્રામ અને એની અંદર હવે આપણે બેકિંગ પાવડર લીધો છે, આપણે ચોથાઈ ભાગ લીધેલો છે આપણે 1 ચમચીનો અને આપણે ચપટી આપણે ખાવાનો સોડો છે એ લીધેલો છે। આપણે 1 ચમચી અંદર કાજુ બદામનો ભૂકો લઈ લઈશું, હજુ આપણે 1 ચમચી લઈ લેવાનું છે અને એની અંદર હવે આપણે કાળા તલ છે એ અંદર ઉમેરીશું આપણે 1 ચમચી। થોડુંક ચપટી અંદર પાછું ઉમેરી લઈશું આપણે અને એની અંદર આપણે એલચી છે પાવડર કરી નાખેલો છે આપણે એ અંદર ઉમેર્યું છે 1 ચમચી અને થોડુંક જાયફળ લીધું છે આપણે એ પણ આવી રીતે છીણી લઈશું આપણે અંદર જ। તો આપણે બધું અંદર મિક્સ કરી લીધું છે અને આવી રીતે કમ્પ્લીટ રીતે બધું મિક્સ કરી લેવાનું છે। તમે જોઈ શકો છો બધું મિક્સ કરી નાખેલું છે। હવે આપણે હાથના મદદથી આપણે એને બરાબર મિક્સ કરી લઈશું। આપણે આંગળીના ટેરવા વડે જ આપણે બધું મિક્સ કરવાનું છે, હાથમાં નથી લેવાનું આવી રીતે। તો તમે જોઈ શકો છો આંગળીની મદદથી જ આપણે આવી રીતે બરાબર કમ્પ્લીટ રીતે લોટ બાંધી દેવાનો છે। હવે એની અંદર આપણે બટર પેપર લીધેલું છે, ડીશમાં મૂકીશું આપણે અને આવી રીતે આપણે એક લોહો લીધું આવી રીતે કમ્પ્લીટ રીતે અને આ રીતે ગોળ કરીને આપણે કમ્પ્લીટ આ રીતે મૂકી દઈશું આપણે આવી રીતે। એને દબાવવાનું નથી, આપણે એમ જ આપણે આવી રીતે સાદી બનાવીશું, તેવી રીતે આપણે બધી કરી નાખીશું। તો તમે જોઈ શકો છો આપણે બધી કરી નાખી છે અને આપણું ગરમ પણ થઈ ગયું છે એકદમ સરસ રીતે ઓવન, અને આપણે કમસે કમ 15 મિનિટ સુધી રહેવા દઈશું। અને જો તમારું કઢાઈ તમારી પતલી હોય તો તમે એના અંદર નીચે આપણે તવી પણ મૂકી શકો છો। તો તમે જોઈ શકો છો 15 મિનિટમાં એકદમ સરસ રીતે આપણી નાન ખટાઈ રેડી થઈ ગઈ છે। તો હવે આપણે એને કાઢી લઈશું અને ઠંડી થઈ ગઈ છે આપણી નાન ખટાઈ। તો તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે કમ્પ્લીટ રીતે થઈ ગઈ છે અને મોઢામાં મૂકતા જ એ ઓગળી જાય એટલી સરસ રીતે નાન ખટાઈ બની છે। તો તમે પણ ટ્રાય કરજો અને તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।